यशोदानन्दन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधव बिहारी जय राधा माधव बिहारी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। आप सर्वनु हृदयपूर्वक स्वागत करू છું ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગળૂર તરફથી. We'll start with મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितेन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांत गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. जो घणी વાર છે ને ઘણી ઘણી જગ્યાએ ओम नमो भगवते वासुदेवाय. नेटवर्क में आज प्रॉब्लम है कसु. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. લાઈવ કરવાનું બાકી છે પ્રભુ.
થઈ ગયું છે લાઈવ પ્રભુજી. હા, થઈ ગયું, થઈ ગયું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. શૃણ્વતામ સ્વકથઃ કૃષ્ણઃ પુણ્યશ્રવણ કીર્તનઃ વિધીયંતઃ સ્તોહ્ય ભદ્રાણી વિધુનોતિ સુરીત્સિતા નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી શ્રીમદ ભાગવતનું સેવન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે, કે જે મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે. ઓનલી ગોલ ઓફ હ્યુમન લાઈફ. બીજો કોઈ પર્પસ નથી મનુષ્ય જીવનનો. રાઈટ. થેન્ક્સ ટુ અમરીશ પ્રભુ. ગઈકાલે આપણે 29મો શ્લોક પણ પૂરો કર્યો હતો. રાઈટ. નાઉ વી આર ઇન 30th. Let us start. Maya javnika channam agyadhoksajamavyayam न लक्ष्यसे मूढ़दृशा नटो नाट्य धरो यथा कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नंद गोप कुमाराय गोविंदाय नमो नमः नमः पंकज नाभाय नमः पंकज मालिने नमः पंकज नेत्राय नमः पंकजांग्रे नमस्ते पंकजांग्रे. ઓકે, ઘણો બધો આનંદ થાય છે. મેસેજીસ આવ્યા હતા, નામ તો ભૂલી ગયો. નીતુ માતાજી હતા, અમરીશ પ્રભુને પણ આવ્યા હશે. એમને પણ અમુક કુંતી મહારાણીની પ્રાર્થનાઓ મોઢે કરી રાખી છે. અને ઘણા બધા અધર પાર્ટિસિપન્ટ્સ ઓલ્સો, બિંદી માતાજી, maybe દર્શનાજી also I think sent. So it is very good, you know. ભાગવતમના શ્લોકો ખૂબ જ પાવનકારી છે. અને હા, before we start, yesterday નામનિષ્ઠા પ્રભુજી has called અને પ્રભુજી is inviting His Holiness Jayapataka Swami Guru Maharaj in the last week of April to Mangalore. So you can plan. Maybe there will be Diksha Samaroh also. અને His Holiness Jayapataka Swami Maharaj વિશે શિલા પ્રભુપાદે પોતે કીધેલું છે કે he is an eternal associate of Chaitanya Mahaprabhu. અને એમને માયાપુરમાં મળીએ તો there is so many, you know, layers. અને બહાર આવે ને ત્યારે આઉટ ઓફ માયાપુર he is so accessible, so merciful, વધારે merciful anyway. So you can plan. આપણે બધા તો anyway મેંગ્લોર સાથે કનેક્ટેડ છીએ. સો જે કોઈ પણ ક્યારેય ના ગયું એમને તો ખાસ. પહેલા તો ઓલરેડી આઈ થિંક કીર્તિકુમાર પ્રભુ, લીના માતાજી, શોભા માતાજી ઓલ હેવ બીન ધેર. પ્રાજકાના દર્શન બી કર્યા હતા. પણ યુ કેન ઓલ પ્લાન. રાઈટ. ઓકે. પ્રભુ મે અનાઉન્સ ધ યાત્રા ઓર મે નોટ, આઈ ડોન્ટ નો. ઓકે, ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય, શ્લોક નંબર 30.
લસિત લસત પિત્ત પટે ચતુર્ભુજે પુરસ્થિતે મિલિત દ્રવ્ય ધારે. એક મિનિટ, લેટ મી મિનિમાઇઝ, નહીં તો મને વંચાતું નથી પૂરેપૂરું. ઓકે. સંહૃત્ય, સંહૃત્ય છે ને? ઇઝ ઇટ સંહૃત્ય? ઓકે. તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી તદૌપસહંસ્ય ગિરઃ સહસ્ત્રણી વિમુક્ત સંગમ મન આદિ પુરુષે વિમુક્ત સંગમ મન આદિ પુરુષે કૃષ્ણે લસત પિતૃપટે ચતુર્ભુજે કૃષ્ણે લસત્પીતપટે ચતુર્ભુજે સ્થિતે મીલિત દૃગ્વ્યધાર્યત તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી વિમુક્ત સંગમ મન આદિ પુરુષે કૃષ્ણે લસત પીતપટે ચતુર્ભુજે એમ છેલ્લેથી બોલ્યા. પુરઃ સ્થિતે મીલિત દૃગ્વ્યધારયત તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી વિમુક્ત સંગમ મન આદિ પુરુષે કૃષ્ણે લસત પીતપટે ચતુર્ભુજે સ્થિતે મીલિત દૃગ્વ્યધારયત પૂરા છે. ઓકે, જો આમાં શબ્દો થોડા અઘરા છે શ્લોકમાં. સંહૃત્ય જોડેલો છે, હૃદય કેવી રીતે બોલીએ એવી રીતે સંહૃત્ય, બરાબર. પછી ગિરહ સહસ્ત્રણી છે, પહેલા લાઈનમાં 3 શબ્દો ધ્યાન રાખવા જેવા છે. પછી વિમુક્ત સંગમ, બરાબર, સંગમ. હરે કૃષ્ણ. પ્લીઝ તમારા બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય, તમે પોતે બોલતા હો તો મ્યુટ રાખજો. કૃષ્ણે લસત પીત પટે, લસત પિત્ત, લસ અને ત અડધો છે, ત ને પ જોડેલો છે, લસત પીત પટે ચતુર્ભુજે. પછી પુરઃ સ્થિતે, ડ છે એ બોલવાનો તો નથી, રાઈટ. પુરઃ સ્થિતે મિલિત, અને પછી સૌથી જેને કહેવાય કે ડિફિકલ્ટ જોડણી છે, ધ્રુવ છે, પછી ગ અડધો છે, વ અડધો છે, અને ય છે, દૃગ્વ્ય. એક સાથે બોલવાનું છે, દૃગ્વ્ય ધારયત, રાઈટ. અને ટ્યુન થોડો અલગ છે આપણો રેગ્યુલર કરતા. તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી વિમુક્ત સંગમ મન આદિ પુરુષે કૃષ્ણે લસત પીતપટે ચતુર્ભુજે પુરઃ સ્થિતે મિલિત દૃગ્વ્યધારયત, રાઈટ. ઓકે, આ ટ્યુનમાં લેટ પ્રભુજી સિંગ. થોડી સિમ્પલ છે. મે બી માતાજી શરૂ કરે પહેલા આઈ વિલ સિંગ ઇન અનધર ટ્યુન. બહુ સરસ ભાગવતમના શ્લોકો ગોસ્વામીઓ 6 અલગ અલગ ટ્યુનમાં સાંભળતા હતા. રઘુનાથ ગોસ્વામી જે છે 6 ટ્યુનમાં સંભળાવતા હતા. એનીવે, લેટ સ્ટાર્ટ. પ્રભુજી પ્લીઝ. તદોપસંહ્યત્ય ગિરસહસ્ત્રણી, સોરી,
तदोपसंह्यात्र गिरः सहस्राणि विमुक्त संगम मन आदि पुरुषे विमुक्तं मन आदिपुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे कृष्णे पटे चतुर्भुजे पुरस्थिते मीलित दृग्व्यधारयत सदोपसारत्य गिरा सहस्रणी सहस्राणि विमुक्त संगमन आदि पुरुषे संगम मन आदिपुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे कृष्णे चतुर्भुजे पुरस्थिते मीलित द्रुव्यधार्यत् તરત મુકેશ પ્રભુ કાનમાં અમૃત રેડાતું હોય એવું લાગે like that in a passion. I mean we should sing. Yes. तदोपसंहृत्य गिरः सहस्राणि विमुक्त संगम मन आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पुरस्थिते मिलित दृग्व्यधार्य Nobody is ready. ચાલો try. तदोपसंवृत्य गिरा सहस्राणि सहस्राणि विमुक्त संगम मन आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे लसत्पीत पटे चतुर्भुजे पुरस्थिते मीलित दृग्व्यधारयत् तदोपसंहृत्य गिरा सहस्राणि विमुक्त संगम मन आदि पुरुषे आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पूरस्थिते मीलित दग्व्यधार्यत Hello, Prakash Prabhu, please try. तदोपसंहृत्य गिरः सहस्राणि विमुक्त संगम मन आदि पुरुषे
आदिपुरुषे कृष्णे लसत्पीतपटे चतुर्भुज भुजे कृष्णे लसत्पीते चतुर्भुजे पुरस्थिते मिलित द्रव्य धारयत पुरः अच्छा चलो चलो नो मोर टेकर्स हरि बोल मुझे बोल चलो ओके नो मोर तो should we hand over the baton to Mataji? तदोपसंह्यात्र्यगिरः सहस्रणी विमुक्त संगम आदिपुरुषे कृष्णे लसत्पीतपटे चतुर्भुजे चतुर्भुजे पुरस्थिते मीलित दृग्व्यधारयत् तदोपसंहृत्य गिरः सहस्राणि विमुक्त संगम आदिपुरुषे लसत्पीतपटे चतुर्भुजे चतुर्भुजे पुरस्थिते मीलित धारयत् तदोपसंहृत्य गिरा सहस्रणी विमुक्त संगम मन आदिपुरुषे आदिपुरुषे कृष्णे लसत्पीतपटे चतुर्भुजे पुरस्थिते मीलित दृग्व्यधारयत् तदोपसंहृत्य गिरः सहस्रणी विमुक्त संगम मन आदिपुरुषे कृष्णे लसत्पीतपटे चतुर्भुजे चतुर्भुजे पुरस्थिते मीलित दृग्व्यधारयत् गिरः सहस्रणी विमुक्त संगम मन आदिपुरुषे विमुक्त संगम मन आदिपुरुषे
कृष्णेन सत्पीतपटे चतुर्भुजे चतुर्भुजे पुरः स्थिते मीलितद्रव्यधार्यत तदोपसम्राट गिरः सहस्रणी गिरः सहस्रणी विमोक्त संगम मन आदि पुरुषे विमुक्त संगम मन आदि पुरुषे कृष्णे लसति तपते चतुर्भुजे चतुर्भुजे पुरः स्थिते मीलित द्रव्यधार्य हरे कृष्ण हरे कृष्ण यस हरे कृष्ण બે લાઈન ગવડાવું છું મારી સાથે નવો રાગ છે તદોપસંહૃત્ય ગિરઃ સહસ્રણી વિમુક્ત સંગમન આદિ પુરુષે विमोक्त संगमन आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पुरः स्थिते मीलिद्रगव्यधारयत् कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पुरः स्थिते मीलितद्रव्यधारयत् દામોદર અષ્ટકમની ટ્યુન લાગે છે માતાજી. હા હા પાછું એકવાર ગવડાવું આ લસત પીટ આવ્યું ને એટલા માટે. હા પ્રભુ હા હા હાજી તદોપસંહૃત્ય ગિરઃ સહસ્રાણી વિમુક્ત સંગમન આદિ પુરુષે तदोपसंहृत्य गिरः सहस्रणी विमुक्त संगमन आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पुरः स्थिते मीलित द्रव्यधारयत् तदोपसंहत्य गिरः सहस्राणि गिरः सहस्रणी विमुक्त संगम मन आदि पुरुषे विमुक्त संगमन आदि पुरुषे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे कृष्णे लसत्पीत पटे चतुर्भुजे पुरा स्थिते मिलिद्रुग्धधार्यत હરે કૃષ્ણ એકચ્યુઅલી ઘણા બધા લોકોએ ઇમ્પ્રુવ કર્યું છે બીના માતાજી પહેલા ગવડાવતા હતા તો એકદમ જેને કહેવાય ને આઉટ ઓફ ટ્યુન લાગે યુ નો નાઉ સ્લોલી સી હેઝ જેને કહેવાય કે વ્યવસ્થિત રીતે ગવડાવતા થઈ ગયા છે હરે કૃષ્ણ જેના બેકગ્રાઉન્ડમાં નોઇઝ આવતો હોય પ્લીઝ મ્યુટ કરો ને તો બહુ મહત્વનું છે શ્લોકનો જે પ્રાણ છે ને એનો અનુભવ થાય રાઈટ વી ફીલ લાઈક ધેટ સો વી હેવ ટુ સિંગ વિથ યુ નો બાય હાર્ટ એક બીજી સરસ ટ્યુન જે છે તદોપસંહૃત્ય ગિરઃ સહસ્રણી વિમુક્ત સંગમ મનાદિ પુરુષે
કૃષ્ણે લસત્પીત પટે ચતુર્ભુજે પુરઃ સ્થિતે મીલિત દ્રિગ્વ્યધારયત. I will recite once more. તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી વિમુક્ત સંગમ મનાદિ પુરુષે કૃષ્ણે લસત્પીત પટે ચતુર્ભુજે પુરઃ સ્થિતે મીલિત દ્રિગ્વ્યધારયત. Anybody wants to try? Just એક લાઈન કરીએ. તદોપસંહૃત્ય ગિરઃ સહસ્ત્રણી મુક્ત સંગમ મનાદિ પુરુષે ને લસત્પીત પટે ચતુર્ભુજે સ્થિતે મીલિત દ્રિગ્વ્યધારયત. આખું બોલવાનું હોય, બરાબર? એક સાથે આપણે બધા સાથે ઓલ ટુગેધર. હોપ કે કોઈને બાકી નથી રહી જતું બોલાવવાનું. મે બી નેક્સ્ટ ટાઈમ જયારે આપણે આ ટાઈપનું પદ આવશે તો વીલ ટ્રાય લાઈક ધેટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજે મેં પહેલી વાર શ્લોક બોલ્યો. ઓહ, શું વાત છે. બરાબર બોલાવ્યો હતો? હા, એકદમ બરાબર સાહેબ. હરી બોલ, કારણ કે આઈ વોઝ નોટ ધેર. વેરી ગુડ. અનિતાજી, રાઈટ તમારું નામ? હા. ધન્યવાદ. સો આ રીતે ધીરે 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 કરીને બધા સરસ રીતે શ્લોક બોલાવતા અને બોલતા થઈ જાય. શ્લોક સાથે આપણો સંબંધ થઈ જાય. That is very important. We should have a close relationship with the verses of Shrimad Bhagvatam. Then our life will be highly spiritual and progressive to the lotus feet of Krishna. Okay, ચાલો શબ્દાર્થ બોલીએ. બહુ સરસ. ભીષ્મ પિતામહ. એકચ્યુઅલી આ શ્લોક જે છે ને એમાં ઇમોશન છે. ઇમોશન છે. હા, it will come. ઇવન આના પછીના શ્લોકમાં પણ તદા ત્યારે ઉપસંહૃત્ય બંધ કરીને ગિરહ વાણીને સહસ્ત્રણી ભીષ્મદેવ કે જે હજારો કલા વિજ્ઞાનોમાં પારંગત હતા. વિમુક્ત સંગમ દરેક પ્રકારના સંગથી મુક્ત થયેલા. મનઃ મન આદિ પુરુષે આદ્ય પરમેશ્વર કૃષ્ણે કૃષ્ણમાં લસત પીત પટે પિતાંબરમાં શોભતા ચતુર્ભુજે ચતુર્ભુજ આદિ નારાયણમાં પુરઃ ની આગળ સ્થિતે ઉભા રહીને અમિલિત અનિમેષ ત્રિક નજર વ્યધારયત સ્થિર કરી સંસ્કૃત બી આપણને ઇઝીલી આવી જાય છે. જો રોજ જે શબ્દાર્થ વાંચીએ ગીર એટલે વાણી, આમ જનરલી પહેલા પણ આવેલું છે ગીરા, રાઈટ, વાણી. તો આ રીતે આપણને ઇઝી અન્ડરસ્ટેન્ડિંગ. અને ઘણા બધા શબ્દો આપણા ગુજરાતીના સંસ્કૃતમાંથી જ આવેલા છે, રાઈટ.
મન છે તો મનનું મન જ છે, મન ચેન્જ નથી થયું ભાઈ. સો ઇટ ઇઝ વેરી ઇઝી. ચાલો, અનુવાદ બાય હિઝ ડિવાઇન ગ્રેસ, અભય ચરણારવિંદ, શિલા પ્રભુપાદ, કૃષ્ણ કૃપામૂર્તિ શિલા પ્રભુપાદ કી જય. ત્યાર પછી હજારો અર્થો સહિત વિવિધ વિષયો ઉપર જે બોલ્યા હતા અને હજારો યુદ્ધ ક્ષેત્રો ઉપર જે લડ્યા હતા અને હજારો માણસનું જેમને રક્ષણ કર્યું હતું, તે મહાપુરુષ તે વખતે બોલતા અટકી ગયા અને સર્વ બંધનોથી મુક્ત થઈને અન્ય સર્વ બાબતોમાંથી પોતાના મનને વાળી લઈને તેમણે પોતાની સમક્ષ ઉભેલા ચમકતા પિતાંબરમાં શોભતા આદ્ય પરમેશ્વર ચતુર્ભુજ શ્રી કૃષ્ણ સામે અનિમેષ નજરે જોયું. કેટલા જબરજસ્ત શબ્દો છે ને. હજારો વિષયો ઉપર બોલ્યા હતા, હજારો યુદ્ધ ક્ષેત્ર પર લડ્યા હતા, હજારો માણસોનું રક્ષણ કર્યું હતું. માત્ર એક સહસ્ત્રણી શબ્દનો કેટલો બધો પ્રભુપાદે આપણને સરસ અનુવાદ આપ્યો છે. તે મહાપુરુષ બોલતા અટકી ગયા. યસ, ભાવાર્થ વાંચવાનો છે. મોટો છે ભાવાર્થ, તો 2 જણા પણ વાંચી શકે છે. હા, ઘણો મોટો છે. ઓકે, ચાલો લેટ અસ સ્ટાર્ટ. હેમા રાજગોર માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શિલા પ્રભુપાદ કી જય. પોતાના ભૌતિક દેહ છોડવાની ભવ્ય પડે માનવ જીવનના મહત્વ કાર્ય અંગે તેમણે ગૌરવપ્રદ દાખલો બેસાડ્યો. મરતા માણસને જે વિષય આકર્ષે છે તે પછીના બીજા જીવનની શરૂઆત બને છે. તેથી જો માણસ પરમેશ્વર શ્રી કૃષ્ણના થોડી સ્પીડ ઓછી કરવાની, માતાજી. ફૂલ સ્ટોપ આવે ત્યાં આગળ થોડું રોકાઈ જવાનું. સો બહુ સરસ પોઈન્ટ હતો ને કે મરતી વખતે જે આવે એ આકર્ષે છે. યસ, નેક્સ્ટ માતાજી. શ્રી કૃષ્ણના વિચારોમાં લીન હોય તો તે નિશંકપણે પરમેશ્વરને પામશે. આ વાતની ભગવદ્ ગીતા 8.5 અને 15 ખાતરી આપેલી છે. 5 અને મરણ સમયે મારું જ સ્મરણ કરતો કરતો જે કોઈ દેહ છોડે છે તે તરત જ મારા સ્વરૂપને પામે છે, આમાં કશો સંશય નથી. 6 મનુષ્ય દેહ ત્યાગ વખતે જે અવસ્થાનું સ્મરણ કરે છે તે સ્વરૂપને તે અવશ્ય પ્રાપ્ત કરશે. 7 એટલા માટે હે અર્જુન, કૃષ્ણ સ્વરૂપે મારું જ તારે હંમેશા ધ્યાન ધરવું જોઈએ અને સાથે સાથે લડવાનું કર્તવ્ય તારે બજાવવું જોઈએ. તારા કર્મો મને અર્પણ કરીને તથા તારા મન બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશંક રીતે મને પામીશ. 8 હે પાર્થ અર્જુન, મારું સ્મરણ કરવામાં જ ચિત્તને પરોવીને પોતાના માર્ગ પર દ્રઢ રહીને જો કોઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ધ્યાન ધરે છે તે અવશ્ય મને પામશે. 9 મનુષ્ય પરમ પુરુષનું સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, સૂક્ષ્મતમ, સર્વના પાલનહાર, બધા ભૌતિક વિચારોથી પર, અચિંત્ય અને સદા એક પુરુષ રૂપે ધ્યાન ધરવું જોઈએ. તેઓ સૂર્ય જેવા તેજસ્વી અને દિવ્ય હોવાથી આ ભૌતિક પ્રકૃતિથી પર છે. 10 જે માણસ અંતકાળે પ્રાણને ભ્રુકુટીની વચ્ચે સ્થિર કરીને અને પૂર્ણપણે ભક્તિમય થઈને પરમેશ્વરનું ધ્યાન ધરે છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જરૂરથી પામશે. 11 જેઓ વેદને જાણનારા, પ્રણવનો જપ કરનારા અને ત્યાગી મહર્ષિઓ છે તેઓ બ્રહ્મમાં પ્રવેશે છે. આવા પૂર્ણત્વની ઈચ્છા રાખનારા બ્રહ્મચર્યનું પાલન કરે છે, જેના વડે માણસ મુક્તિ મેળવે છે. તે રીત હવે હું તને સમજાવીશ. 12 બધા ઇન્દ્રિય કર્મોમાંથી નિવૃત્તિ એનું નામ યોગ અવસ્થા છે. ઇન્દ્રિયોના બધા દ્વારોને બંધ કરીને મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકમાં સ્થિર કરીને મનુષ્ય પોતાને યોગમાં સ્થાપિત કરે છે. 13 આ યોગના આચરણમાં સ્થિર થયા પછી અને આ અક્ષરોના સર્વોત્કૃષ્ટ સંયોજન એવા પવિત્ર અક્ષર ઓમકારનું ઉચ્ચારણ કરીને જો મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સ્મરણ કરે છે ને દેહ છોડે તો તે જરૂર આધ્યાત્મિક લોકને પ્રાપ્ત કરશે. 14 જે સ્થિર ચિત્તે મારું સ્મરણ કરે છે તેને હે પાર્થ, તેની નિત્ય નિરંતર ભક્તિના કારણે હું સહજ પ્રાપ્ય છું. 15 મને પામીને ભક્તિ યોગના મહાત્માઓ દુઃખોથી ભરેલી આ ક્ષણભંગુર દુનિયામાં ફરી કદી જન્મ પામતા નથી, કારણ કે તેમને શ્રેષ્ઠ પૂર્ણત્વ પ્રાપ્ત થયું હોય છે. મને પામીને ભક્તિ યોગના મહાત્માઓ દુઃખોથી ભરેલી આ
કારણ કે તેમને શ્રેષ્ઠ પૂર્ણત્વ પ્રાપ્ત થયું છે. શ્રી ભીષ્મદેવ ઈચ્છા મૃત્યુને પૂર્ણત્વ પ્રાપ્ત કર્યું હતું અને પોતાના ધ્યાનના વિષય રૂપ એવા ભગવાન શ્રી કૃષ્ણને મૃત્યુ વખતે પોતાની સામે વ્યક્તિગત રીતે જોવા માટે તેઓ બળભાગી બન્યા હતા. એટલા માટે તેમણે પોતાની નજર તેમના ઉપર સ્થિર કરી. પોતાના સહજ પ્રેમથી તેઓ ભગવાન કૃષ્ણના દર્શન લાંબા કાળ સુધી કરવા ઈચ્છતા હતા. તેઓ શુદ્ધ ભક્ત હતા. તે કારણથી વિસ્તારપૂર્વક યોગાભ્યાસ કરવા માટે તેમને ખાસ લેવા દેવા ન હતી. પૂર્ણત્વને પામવા માટે સરળ ભક્તિ યોગ બસ છે. એટલા માટે પોતાના પરમ પ્રિય વિષય એવા દેહધારી ભગવાન કૃષ્ણના દર્શન કરવાની ભીષ્મદેવની તીવ્ર ઈચ્છા હતી અને ભગવાનની કૃપાથી પોતાના અંતિમ શ્વાસની વેળાએ ભીષ્મદેવને એ તક મળી હતી. શ્રી શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. જે કોઈ પણ વાંચતા હોય એને એક તો સ્પીડ જે છે એવરેજ રાખવાની, બીજું કે કોઈ પણ શબ્દ ખાઈ નહીં જવાના, પૂરેપૂરા વાંચવાના, અને ત્રીજું કે જે શબ્દ બોલ્યો હોય એ જ વાંચવાનો, રાઈટ? પોતાની જાતે કોઈ શબ્દને ચેન્જ નહીં કરવાનો. સો પ્લીઝ ટેક કેર ઓફ ધીસ થ્રી થિંગ્સ. We'll start. Om Ajnanatimirandasya Jnananjana Salakaya Chaksurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Namo Om Vishnu Padaya Krishna Prishtaya Bhutale Srimate Bhaktivedanta Swaminiti Namine. Namaste Saraswati Devve Gaurvani Pracharine Nirvishesha Sunyavadi Pashyapta Deshatare. વાંચવું છે ને એ સેવા છે, એટલે એમાં એઝ ઇટ ઇઝ કરવાની બહુ જરૂર છે, રાઈટ? ઓકે. આજનું જે ચર્ચા છે એ થોડી અલગ રીતે કરવાની છે. એમાં એવું છે કે પ્રભુપાદે અહીંયા આગળ વર્બા ટીમ, તમે જોયું તો અત્યાર સુધી ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે પ્રભુપાદે વર્બા ટીમ ભગવદ્ ગીતાના શ્લોકોનો અનુવાદ આપેલો છે, 8મા અધ્યાયના 5 થી 15ના, અને આપણે 5 થી 15ના શ્લોક બોલવાના છે. ઓકે, એટલે એક પછી એક. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રયાણ કાલે હાઉ ભીષ્મ પિતામહ ઇઝ લિવિંગ હિઝ બોડી, રાઈટ? પ્રભુપાદ શરૂઆત તો શેનાથી કરે છે? જો માણસ પરમેશ્વર શ્રી કૃષ્ણના વિચારોમાં લીન હોય તો તે નિસંકપણે પરમેશ્વરને પામશે, રાઈટ? ને એની ખાતરી ભગવદ્ ગીતામાં આપેલી છે, પ્રોમિસ આપેલું છે. તો લેટ અસ ઓલ વન બાય વન વી વિલ રિસાઇટ ભગવદ્ ગીતાનો શ્લોકમાં વિલ રિસાઇટ. જેને પણ ઈચ્છા હોય એને ખાસ વિનંતી છે કે તે ટેક અપ, રાઈટ? અહીંયા યસ પ્રભુ, તમારે હા, એક પોઈન્ટ, એક જ મિનિટ, હું વેદાબેઝ ખોલી લઉં છું એટલે રેફરન્સ રહે, બરાબર? તો બધા વાંચી શકે. અને પછી 8.6 કોને બોલવો છે, 7 કોને બોલવો છે? અમરીશ પ્રભુ, યુ કેન કોઓર્ડિનેટ, પ્લીઝ, લાઈક પારાયણ કરતા હોઈએ એવી રીતે, હે ને? બહુ સરસ શ્લોકો છે અને બાકી બધા મ્યુટ રાખીને પોતાની જગ્યાએ બોલી શકે છે, ઓર અનમ્યુટ કરે તોય મને વાંધો નથી, પણ બહુ સરસ લખી દેશે ખાસ પોતાના નંબર. યસ, 8.5 થી 8.15, રાઈટ? બહુ સરસ છે. યસ, વિલાસ પ્રભુ, પ્લીઝ સ્ટાર્ટ. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્તત્ર સંશયઃ. બહુ સરસ. શું કે છે? અંતકાળે, જીવનના અંત સમયે જ્યારે સ્મરણ કરે, કોનું? તો મામેવ, શ્રી કૃષ્ણનું. શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને કલેવર એટલે શું? આ જાણીતો શબ્દ છે. કલેવર એટલે શરીર. અંતકાળે મારું સ્મરણ કરીને શરીર છોડી દે, મુક્તવા એટલે છોડી દે, તો ય પ્રયાતિ સમદ્ભાવ, મારી પાસે પાછો આવે છે, એમાં કોઈ ડાઉટ નથી. ભગવાન કહે છે નાસ્ત્યત્ર સંશય, દેર ઇઝ નો ડાઉટ. કેટલું જબરજસ્ત પ્રોમિસ છે, રાઈટ? આપણને બધાને બહુ જ ઇઝી કરી નાખ્યું છે કે માત્ર એમનું સ્મરણ કરશું તો ચોક્કસ આપણને ભગવાન મળશે, એમના ધામમાં જવાશે. યસ, કોણ બોલવાનું છે નેક્સ્ટ? અમરીશ પ્રભુ. હેમા માતાજી. યસ, હેમા માતાજી. યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજન્તે કલેવરમ. ત્યજન્તે નહીં, ત્યજત્યંતે. ત્યજન્તે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિતઃ. યમ યમ વાપી, અથવા જો ભગવાનને સ્મરણ નહીં કરે તો જે કંઈ પણ યાદ આવશે, કૂતરો યાદ આવશે, લાઈક પેલા હરણ યાદ આવ્યું હતું ભરત મહારાજને, રાઈટ? કંઈ પણ યાદ આવશે ને તો ડેફિનેટલી એ જ મળશે. આ તો ચીમકી છે. આગળના શ્લોકમાં પ્રોમિસ હતું, આ શ્લોકમાં
એક પ્રકારની આપણને એમ કહેવાય કે જેને કહેવાય ને એલર્ટ કર્યા છે ભગવાને, ધમકી વોર્નિંગ છે. છે, ઇટ ઇઝ વેરી વોર્નિંગ છે. વોર્નિંગ છે. યસ. 8.7 અમરીશ પ્રભુ. દીપ્તિ માતાજી. યસ દીપ્તિ માતાજી. તસ્માત સર્વેષુ કાલેષુ મામનો સ્મરયુધ્ય ચ મય્યર્પિતમનો બુદ્ધિર મામે વૈશ્યસ્ય સંશયઃ. ભગવાનના શબ્દો જબરજસ્ત છે. લડવાનું ના નથી પાડી, લડવું તો પડશે, પણ સર્વકાલે મને યાદ કરીને યુદ્ધ કરે. અર્જુનજીની પરિસ્થિતિ તો આપણા કરતા પણ ખરાબ હતી. જીવન મરણનો સવાલ છે, ત્યાં કેવી રીતે ભગવાન યાદ રહે? તીરો છોડવાના છે, સામેથી તીરો આવતા હશે, છતાંય કે સર્વકાલે શું એટલે હંમેશા મા મનુસ્મર, મને વિચાર અને યુદ્ધ કર. રાઈટ? આપણે તો એવું યુદ્ધ નથી કરવાનું. તો વાય વી કેન નોટ બ્રિંગ કૃષ્ણ એટ એવરી સ્ટેપ. સવારના ઉઠીએ ત્યારથી ચાલુ કરીને ચરણ પૃથ્વી પર મૂકીએ ત્યારથી શરૂઆત કરીને ટીલ ધ નાઇટ આપણે પાછા બેડમાં જઈએ ત્યાં સુધી આપણે સ્ટ્રક્ચરલ ઇન્ટરવેન્શન કરવાના છે. પ્રભુપાદ એવું કહે છે કે આપણે નક્કી કરીને કે સવારે ઉઠીને પછી સમજો કે તમે ચાલુ કર્યું કે આરતીથી ચાલુ કરીને, જપથી ચાલુ કરીને ભાગવતમ, પછી પ્રસાદ ધરાવવાનો હોય. સ્ટ્રક્ચરલ દિવસમાં 8-10 વખત તો એવું જેને કહેવાય કે શિડ્યુલમાં એવું કે આટલી વખત તો તમારે ભગવાન યાદ આવશે જ. રાઈટ? લાઈક ધેટ. તો સર્વકાલે શું મા મનુસ્મર યુદ્ધ છે. અને પછી મન અને બુદ્ધિ જયારે મને અર્પણ કરેલી હશે તો ચોક્કસ ભગવાન કહે છે કે તું મને પામીશ. રાઈટ? બહુ સરસ અદ્ભુત શ્લોકો છે. 8.7 ઇટ્સ આર્ટ ઓફ ડાઇંગ વી આર ટેલિંગ. રાઈટ? 8.8 યસ પ્રભુ. કીર્તિ પ્રભુજી, કીર્તિ કુમાર પ્રભુજી. હરે કૃષ્ણ. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા ન્યાયગામિના નાન્યગામિના પરમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનુચિંતયન. હરિબોલ. જે મારા ઉપર ધ્યાન કરે છે, અભ્યાસ એટલે પ્રેક્ટિસ કરવી પડે ને. એવું કઈ થોડું છે કે એમ જ આવી જાય. રાઈટ? પ્રેક્ટિસ રોજે આપણે શું કરીએ છીએ ભગવદ્ ગીતા ભાગવતમમાં ક્લાસમાં? પ્રેક્ટિસ. અહીંયા આગળ તમે શ્લોક બોલતા હો, હું થોડુંક અંદર કરેક્ટ કરું, પણ ધેટ ઇઝ એફર્ટ ના. આપણા બંને તરફથી આપણે મહેનત કરી રહ્યા છીએ, પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. કૃષ્ણ સીઝ ધેટ. રાઈટ? અભ્યાસ યોગ યુક્ત એના કૃષ્ણ એપ્રિસિએટ્સ ધેટ. રાઈટ? કે ભાઈ આ મહેનત કરી રહ્યા છે હે ને. અને એમની જે ચેતના જે છે, એમની જે મન અને બુદ્ધિ છે, ચેતનાનો અર્થ પ્રભુપાદે આપ્યો છે માઇન્ડ એન્ડ ઇન્ટેલિજન્સ. રાઈટ? ના અન્યગામીના, કે બીજે ક્યાંય નથી જતી. રાઈટ? એટલીસ્ટ આપણે વી આર ઇન્વેસ્ટિંગ ઇન ધ વર્ડ્સ ઓફ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ ને. તો શું કહે છે? પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનું ચિંતયન. અને આ રીતે કોન્સ્ટન્ટલી ભગવાનને યાદ કરતા કરતા ચોક્કસ ભગવાનની પાસે પહોંચશું. રાઈટ? પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કેટલું બધું આયોજન સવારથી લઈને સાંજ સુધી કરતા હોય. દાખલા તરીકે રવિવાર હોય તો એક્સ્ટ્રા ક્લાસીસ હોય. તો વી ટ્રાય ટુ એન્ગેજ અવર કોન્શિયસનેસ એઝ મચ એઝ પોસિબલ. અને હરે કૃષ્ણ. પ્લીઝ, આઈ થિંક ચારુલતા માતાજી શુડ કીપ મ્યુટ. તો આપણે આ રીતે આપણી ચેતનાને જ્યારે એમાં ઇન્વેસ્ટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ તો ભગવાન કે ચોક્કસ આવશે. પછી કોઈ ચિંતા નથી. પછી ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ આપણે એમની પાસે પહોંચીશું. યસ. નેક્સ્ટ શ્લોક પ્રભુ. આનો રાગ અલગ છે. સો હુ ઇઝ ગોઈંગ ટુ સિંગ ધીસ? શોભા માતાજી નો મોલ. હા, she can sing. યસ માતાજી. કવિમ પુરાણ મનુશાસિતાર મણોરણીયામ સમનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતારમચિંત્ય રૂપ માદિત્ય વર્ણમ તમસઃ પરસ્તાત. ભગવાન કહે છે પણ ખરા કે આપણને એમ થાય કે ભગવાનને આટલું બધું કેવી રીતે યાદ કરવા? તો ટેકનિક આપે છે ભગવાન કે ભગવાનને કેવી રીતે યાદ કરવાનું. તો કે કવિ છે ભગવાન. કવિ એટલે બધું ગાય છે ના, બધું જાણે છે. રાઈટ? ભૂત ભવિષ્ય વર્તમાન જાણે છે. એવા કવિ પુરાણમ સૌથી જૂના છે. એટલે મેં કે સૌથી પહેલાના છે. જૂના તો ના કહી શકાય, સૌથી પહેલાના છે. પછી અનુશાસિતા, બધાને કંટ્રોલ, અનુશાસન કરે છે ને, કંટ્રોલ કરે છે. આપણી ઈચ્છાથી કશું થાય છે? એવરીથિંગ હેપન્સ બાય હિઝ મર્સી. એની ઈચ્છા હોય એ દિવસે શ્વાસ બંધ, નેક્સ્ટ મોમેન્ટ આઉટ. પછી અણોઅણીયામ. અણો એટલે નાનામાં નાના છે, સૂક્ષ્મમાં સૂક્ષ્મ. વિચારો કે નાની પેલી કીડી હોય છે, કીડીના હૃદયમાં પણ ભગવાન વસેલા છે. રાઈટ? એટલે સૂક્ષ્મમાં સૂક્ષ્મ કહી શકાય. અને બધાનું પાલન કરે છે. ધાતારમ, બધાનું પાલન કરે છે. બધા જ ભૌતિક ખ્યાલોથી પરે છે.
એમને અચિંત્ય છે ભગવાન, અચિંત્ય, એમને વિચારી શકાય એવા નથી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ભગવાન જે છે એક વ્યક્તિ છે અને એમનું સ્વરૂપ કેવું છે? સૂર્ય સમાન ઉજ્જવળ છે અને દિવ્ય છે અને બધા જ ભૌતિક રૂપથી પરે છે. ભગવાન ટેકનિક આપે છે. ભગવાનને આ રીતે વિચારી શકીએ છીએ આપણે, અહોભાવ પ્રગટ કરી શકીએ છીએ એમના પ્રત્યે. યસ, નેક્સ્ટ. અનિતા માતાજી. પ્રભુજી મને બોલવો છે એક શ્લોક. હા માતાજી, આપીશું સિક્વન્સમાં તમને. અમરીશ પ્રભુ ઇઝ મેનેજિંગ. અનિતા માતાજી. હા, બોલે જ છે માતાજી. પ્રયાણ કાલે મનસા ચલેના ભક્ત્યા યુક્તો યગ બલેન તેવ ભ્રુવોર મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક તતમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. સરસ. સો પ્રયાણ કાલે, હરે કૃષ્ણ, પ્લીઝ કીપ મ્યુટ. પ્રયાણ કાલે, મૃત્યુ વખતે, મૃત્યુ વખતે એવું કે છે કે હવે યોગીઓની ટેકનિક બતાવે છે ભગવાન, કે પ્રાણને ક્યાં તો કે બે આંખોની વચ્ચે અને મનને એકદમ ફિક્સ કરીને અને ભગવાનને યાદ કરીને, રાઈટ, સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભગવાનને યાદ કરીને, પુરુષમ દિવ્યમ, રાઈટ. અને જે રીતે શરીર છોડે તો ભગવાનને પ્રાપ્ત થાય છે. આ બધું આ જે છે સામાન્ય વ્યક્તિઓ માટે ઇટ્સ નોટ સો ઇઝી. યસ, નેક્સ્ટ. ચારુલતા માતાજી. તમને મેં મ્યુટ કર્યા છે માતાજી, અવાજ આવતો હતો એટલે પ્લીઝ અનમ્યુટ. યદક્ષરં વેદવિદો વદન્તિ વિશન્તિ યદ્યતય વીતરાગા યદિચ્છન્તો બ્રહ્મચાર્યં ચરન્તિ તત્તે પદમ પદ સંગ્રહણેન પ્રવક્ષ્યે. હરી બોલ. જે લોકો વેદોને જાણકાર છે એ લોકો ઓમનો ઉચ્ચાર કરે છે અને બ્રહ્મમાં જેને કહેવાય કે પ્રવેશ કરે છે, અને એ લોકો આજીવન બ્રહ્મચર્યનું પાલન કરતા હોય છે. અને ભગવાન કહે છે કે હું તને આ ટૂંકમાં આ પદ્ધતિને હવે સમજાવું છું. વેરી નાઇસ, સરસ. આ બધા શ્લોકો સાંભળીને જ આપણને એકદમ આનંદ થાય. યસ, નેક્સ્ટ પ્રભુ. દર્શના માતાજી. સર્વદ્વારાણિ સંયમ્ય હૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યાધાયાત્મનઃ પ્રાણમાસિતો યોગ ધારણામ. હરી બોલ. સો બધા જ જે કહેવાય કે ઇન્દ્રિયના સાધનો છે એનાથી અળગા થઈને અને બધી જ જેને કહેવાય મનને હૃદયમાં સ્થાપિત કરીને પ્રાણ જે છે એ પ્રાણને એ લોકો ક્રમિક રીતે નીચે મૂલાધાર ચક્રથી ચાલુ કરી સ્વાધિષ્ઠાન અને એની ઉપર એ રીતે બધા ચક્રો જે છે, વિશુદ્ધિ, અનાહત વિશુદ્ધિ અને પછી છેવટે આજ્ઞા ચક્ર બી નહીં, સહસ્ત્રાર ચક્રમાં લાવે છે અને પછી ત્યાંથી એ લોકો જેને કહેવાય કે શરીર છોડે છે. સો ધીસ ઇઝ ધ પ્રોસેસ. કૃષ્ણ એક્સપ્લેન્સ ધેટ પ્રોસેસ ઇન શોર્ટ. યસ, 13મો શ્લોક. હા, ફરી પાછા દીપ્તિ માતાજી લેવા માંગે છે અને એના પછીનો 14મો શોભા માતાજી પણ લેવા માંગે છે. અને 15મો હું લઈ લઈશ પ્રભુજી. ઓમ ઇત્યેકાક્ષરં બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહં સ યાતિ પરમામ ગતિમ. અને આ રીતે ઓમ જે છે એનો ઉચ્ચાર કરતા કરતા અને ભગવાનને યાદ કરતા કરતા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને યાદ કરતા કરતા પોતાનું શરીર છોડે છે તો ચોક્કસ ભગવાન કહે છે કે પરમામ ગતિમ, આધ્યાત્મિક જગતમાં પહોંચે છે. યસ, શોભા માતાજી. અનન્ય ચેતાઃ સતતમ યો માં સ્મરતિ નિત્યશઃ તસ્યાહં સુલભઃ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ. આ બહુ સરસ છે. એકચ્યુઅલી ભગવાને પોતાને સુલભ કરી દીધા, સરળ કરી દીધા. કેવી રીતે સરળ કરી દીધા? કે ભાઈ
સિંગલ માઇન્ડેડલી, ફૂલ ટાઈમ કે ભાઈ ભગવાન માટે વિચારતા હોય, હવે આ કરવું છે, તે કરવું છે, પેલું કરવું છે. ઇનફેક્ટ ઇવન પૈસા પણ કમાતા હોય તો કે ભાઈ આ પૈસા છે કૃષ્ણ માટે કમાઈ રહ્યો છું. અને જે ફેમિલીને ભરણ પોષણ કરે છે, ફેમિલીમાં પણ જો કૃષ્ણ કોન્શિયસનેસ માટેની પ્રક્રિયાઓને લીડ કરતો હોય, પોતાના જીવન સાથી, પોતાના બાળકો કે જે કોઈ પણ હોય, બધા જો એમાં જોતરાયેલા હોય તો ઇવન એનું પૈસા કમાવાનું પણ શું થઈ જાય છે, અનન્ય ચેતા, એ ભગવાન માટે જ કરી રહ્યો છે, રાઈટ. અને એ રીતે કરતો હોય છે તો ભગવાન કહે છે હું બહુ સુલભ છું. પછી એના માટે ભગવાન પોતે પ્લાનિંગ કરે છે, રાઈટ. અહીંયા આગળ દાખલા તરીકે ભીષ્મ પિતામહ આખી જિંદગી રાજકારણમાં કાઢી છે. અહીંયા આગળ કહે છે ને સહસ્ત્ર યુદ્ધો કર્યા છે. સહસ્ત્ર એટલે હજારો યુદ્ધ કર્યા છે, હજારો માણસોને રક્ષણ આપ્યું છે, અને અનેક વિષયોની હજારો રીતે છણાવટ કરી છે, બરાબર. એવું નથી કે બીજે ક્યાંય એમને ઇન્વેસ્ટ નથી કર્યું. બધું જ આ યુધિષ્ઠિર મહારાજને જ્ઞાન આપે છે. કેટલા ધર્મ વિશે જ્ઞાન આપ્યું, બધા જ ધર્મો વિશે જ્ઞાન આપ્યું. રાજધર્મ શું છે ને, સ્ત્રી ધર્મ શું છે ને, ભગવત ધર્મ શું છે ને, એવરીથિંગ, બરાબર. તો હજારો આટલું બધું કરવા છતાં પણ because Krishna is in center, Krishna is so easily available to him. નહીં તો આખી જિંદગી જેને યુદ્ધો કર્યા હોય, રાજકીય કાવાદાઓ હોય, તો એમને કેવી રીતે ભગવાન આવી મળે? બટ સ્ટીલ કૃષ્ણ કેમ? એટલે તસ્યા અહમ સુલભ. આ બહુ સરસ આપણને એકદમ અપીલ કરી જાય એવું છે. અહમ, ભગવાને પોતાને સુલભ કરી દીધા છે, સો ઇઝીલી અવેલેબલ. કરવાનું શું છે? દરેક કરતા હોય એના સેન્ટરમાં કૃષ્ણને રાખવાનો પ્રયત્ન કરવાનો છે. વી હેવ ટુ ટ્રાય. વી મે નોટ બી એબલ ટુ સક્સેસ 100%, બટ વી હેવ ટુ ટ્રાય. જસ્ટ પ્રયત્ન કરવાનો છે. પ્રભુપાદ વેરી કન્વિન્સિંગલી એક્સપ્લેન્સ. બહુ સરસ. આઈ થિંક 4 પરપટ છે, વાંચવા જોઈએ. બહુ સરસ. ઓકે. પ્રભુપાદ તો ઇવન શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય, માધુર્ય પણ સમજાવે છે અહીંયા આગળ. ઓકે, યસ. 15મો શ્લોક પ્રભુ તમે જ વાંચો. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ ન અપ્નુવંતિ મહાત્મન સંસિદ્ધિમ પરમામ ગતા. મને પ્રાપ્ત કર્યા પછી ફરીથી પાછું અહીંયા આવવું પડતું નથી. અને આ જગ્યાને ભગવાને સરસ ટેગ આપ્યું છે. આ હોટલ, હોસ્પિટલનું શું નામ આપ્યું છે ભગવાને અહીંયા? શાશ્વતમ. અશાશ્વતમ. એક તો દુઃખ જ દુઃખ છે, અને પાછું કન્ટિન્યુઅસ આપણને એમ લાગે કે હા હવે બધું બરાબર છે, પૈસા છે, સ્વાસ્થ્ય છે, કુટુંબ કબીલો છે, અને થોડી વારમાં પાછું બધું ચેન્જ થઈ જાય. સડનલી આખી ગેમના રૂલ્સ રેગ્યુલેશન ચેન્જ થઈ જાય. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ને. તો દુઃખાલયમ અશાશ્વતમ ભગવાને ટેગ આપી દીધો. એટલે જે લોકો મહાત્માઓ ભગવાન પાસે પહોંચે છે એ ફરીથી પાછા અહીંયા આવતા નથી. શું કામ આવે? શું કામ આવે? તકલીફ વેઠવા માટે થોડી ના કોઈ આવે. એકવાર ખબર પડી જાય કે ભાઈ આ જગ્યા આપણા કામની નથી અને અહીંયા આગળ બહુ તકલીફ પડી છે, તો એ શું કામ અહીંયા આગળ આવવાના છે? સો શરૂઆત જે છે એ આ શ્લોકની શરૂઆતમાં ભીષ્મ પિતામહનું જેને કહેવાય કે ગ્લોરિફિકેશન કર્યું છે કે ભાઈ ભીષ્મ પિતામહ કેવા છે? તો કે ભાઈ ભીષ્મ પિતામહ દરેક વિષયોના જાણકાર છે. એક જ બાબતને એ અનેક એંગલથી જોઈ શકે છે, રાઈટ. હજારો ડાયરેક્શનમાંથી વિચારીને સમજાવી શકે છે. એટલા મહાન હતા. સહસ્ત્રણીના અર્થમાં પ્રભુપાદે બહુ સરસ કીધું છે ને. એમના અનેક યુદ્ધો વિશે તો આપણને જાણકારી છે જ, રાઈટ. અને ઇવન છેલ્લું યુદ્ધ કુરુક્ષેત્રનું ભગવાનની સામેની પાર્ટીમાંથી લડ્યા, રાઈટ. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. તો એ પણ એમને કર્યું. હજારો માણસોનું રક્ષણ પણ કર્યું છે. અને એવા વ્યક્તિ જે છે એ હવે બોલતા અટકી ગયા. ધીસ ઇઝ અ વેરી બિગ પોઈન્ટ. આવા મહાન ભક્તનો એઝ ઇફ લાઈક આપણે એવો અનુભવ કરવાનો પ્રયત્ન કરવાનો છે કે આપણે ભાગવતમ આપણને જે કહેવા માંગે છે આપણે એ જગ્યા ઉપર મોજૂદ છીએ, રાઈટ. ભીષ્મ પિતામહ છે આપણી સામે, બાણની સૈયામાં વિંધાયેલા, એકદમ જેને કહેવાય કે એક સ્પોટ બાકી નથી શરીરમાં, દરેક જગ્યાએ બાણ છે. સામે શ્રી કૃષ્ણજી છે, એવી રીતે ઉભા છે શ્રી કૃષ્ણજી કે શ્રી કૃષ્ણજીનું મુખારવિંદ છે એ એમને દેખાય છે. અને યુધિષ્ઠિર મહારાજ અને પાંડવો છે, અને બધા જ ઋષિ મુનિઓ, જે મહર્ષિઓ, દેવર્ષિ જે ત્યાં આવ્યા હતા. મહર્ષિ નારદ, દેવર્ષિ નારદ છે, અને પર્વત મુનિ, અસિત મુનિ, વેદવ્યાસજી, જે કોઈ પણ આપણે આગળ વાંચ્યા હતા એ બધાને યાદ કરી. આખી સભા છે એમ કહી શકાય. હુઝ હુ બધા જ આવેલા છે. ધ ગ્રેટેસ્ટ ઓફ ધ ગ્રેટ પર્સનાલિટીઝ, પરશુરામજી, બધા જે ઇન્કાર્નેટેડ હતા, બધા જ ત્યાં આગળ મોજૂદ છે. અને એ સમયે ભીષ્મ પિતામહ દેહ છોડી રહ્યા છે. કૃષ્ણ
glorifies his devotee, right? He makes it a point કે people understand કે એમનો ભક્ત જે છે કેટલો મહાન હોય છે, right? He makes it a point. હરિદાસ ઠાકુર જ્યારે દેહ છોડવાના હોય છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુ બહુ સરસ વ્યવસ્થા કરે છે, રાઈટ? આગલા દિવસે મળવા જાય છે અને હરિદાસ ઠાકુર કહે છે કે મારી ઈચ્છા છે કે મારે તમારી અંત્યલીલા નથી જોવી, રાઈટ? આઈ ડુ નોટ વોન્ટ. અને ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તારા વગર હું કેવી રીતે જીવીશ, રાઈટ? શ્રી કૃષ્ણજી પોતે ઈ સેઝ કે તારા વગર હું કેવી રીતે જીવીશ? અને કહે છે ના ના ના, હું તો કે કશું જ નથી, હું તો એક સાવ નાનો કણ છું. મહાન ભક્તો તમારે છે તમારી લીલામાં સાથ આપવા માટે, કૃપા કરીને મારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરો, પ્લીઝ એક્સેપ્ટ માય રિક્વેસ્ટ. હે દયાના સાગર, કેવો સરસ શબ્દ વાપરે છે, તમે દયાના સાગર છો, મારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરો, મને તમારાથી પહેલા જવા દો, રાઈટ? અને ચૈતન્ય મહાપ્રભુ હૃદય દ્રવિત થઈ જાય છે, ભક્તને ના કેવી રીતે પાડી શકે, રાઈટ? હી સેઝ ઓકે, હી અલાઉઝ. અને બીજે દિવસે સવારે ચૈતન્ય મહાપ્રભુ એકદમ ત્વરામાં જગન્નાથપુરીમાં દર્શન કરવા, પુરીમાં હતા ને આ બધા, એટલે જગન્નાથજીના દર્શન કરવા જાય છે અને ત્યાંથી આખો ભક્ત સમુદાય લઈને હરિદાસ ઠાકુર પાસે આવે છે. રામાનંદ રાય છે, સ્વરૂપ દામોદર ગોસ્વામી જે છે, અને બીજા અનેક ભક્તો બધાને લઈને આવે છે અને ત્યાં આગળ જાય છે. હરિદાસ ઠાકુર ચૈતન્ય મહાપ્રભુને પ્રણામ કરે છે, બધા ભક્તોને પ્રણામ કરે છે અને ચૈતન્ય મહાપ્રભુ ત્યાં મહાસંકીર્તન ચાલુ કરે છે, મહાસંકીર્તન. અને સંકીર્તન કરતા કરતા એ હરિદાસ ઠાકુરના ગુણગાન બોલે છે અને એવું લખે છે કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કે જાણે 5 મુખેથી બોલી રહ્યા હોય ને, વિથ 5 માઉથ્સ, રાઈટ? ચૈતન્ય મહાપ્રભુ એટલા બધા જેને કહેવાય કે ખુશ થાય છે. એવું કહે છે કે પદે પદે જેટલો એ હરિદાસ ઠાકુરનો મહિમા વધારે બોલે છે એટલા એમને વધારે સુખ મળે છે. કેન યુ ઇમેજિન હાઉ કૃષ્ણા બીકમ્સ હેપી? કૃષ્ણા બીકમ્સ હેપી બાય ગ્લોરીફાઈંગ હિઝ ડિવોટી, રાઈટ? આ સાયન્સ આપણે સમજવાનું છે, રાઈટ? અહીંયા આગળ પણ ભીષ્મ પિતામહ સહસ્ત્ર નહીં, પ્રભુપાદ પણ બહુ જ ફોર્સ મૂકે છે, રાઈટ? બીકોઝ ગ્લોરિફિકેશન ઓફ અ ડિવોટી ઇઝ મોર enjoyable by Krishna than glorification of Krishna himself, right? ચૈતન્ય મહાપ્રભુ 5 મોએથી હરિદાસ ઠાકુરની જેને કહેવાય કે મહિમાનો ગાન કરે છે અને બધા જ જે સો મેની એક્ઝોલ્ટેડ ડિવોટીઝ, ભગવાનના પાર્ષદો છે, રાઈટ? રામાનંદ રાય, યુ નો, અર્જુન હિમસેલ્ફ, રાઈટ? બધા જ જે છે એ જેને કહેવાય કે 2 હાથ જોડીને એમનો મહિમા સાંભળે છે કે હરિદાસ ઠાકુર કેટલા મહાન છે. અને હરિદાસ ઠાકુર જે છે એ બધા જ ભક્તોની ચરણરજ છે અને માથા પર ચડાવે છે. ચૈતન્ય મહાપ્રભુના વદન જે છે એમનું જે મુખ જે છે એમને ચંદ્ર જેવું કહેવાય છે, રાઈટ? તો એમના મુખ ઉપર પોતાની દ્રષ્ટિ અનિમેષ કરી દે છે અને હૃદયમાં એમને સ્થાપિત કરે છે. એમનું હૃદય જે છે ચૈતન્ય મહાપ્રભુના ચરણ કમળોમાં. સરસ કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી લખે છે કે અને આંખોમાંથી આંસુની ધારા દડ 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 એકદમ નોન સ્ટોપ કન્ટિન્યુઅસ વયા કરે છે અને મોંમાંથી કૃષ્ણ ચૈતન્ય, કૃષ્ણ ચૈતન્ય, કૃષ્ણ ચૈતન્ય, કૃષ્ણ ચૈતન્ય, and he lives a life. Can you imagine the same death opportunity what is given to Bhishma Pitama before 5,000 years, same opportunity is given to Haridas Thakur. મુસ્લિમમાં જન્મ હતો, રાઈટ? પણ he gets that opportunity. So we all have to strive for that opportunity. અને આપણને તક કેવી રીતે મળે? જ્યારે આપણે વારે વારે આવા ભક્તોના જે શરીર ત્યાગનો છે એની ઉપર આપણે આપણી જાતને ફોકસ કરવાનો પ્રયત્ન કરીએ, રાઈટ? ટાઈમ એન્ડ અગેન. અને આપણે પ્રાર્થના કરીએ કે કૃષ્ણ પ્લીઝ પ્લીઝ what you have showered the mercy on Bhishma Pitama, what mercy you have showered on Haridas Thakur, will you not please shower on me? Right? Definitely I am not eligible, I am not equal to them or even કાંઈ નથી આપણે, પણ આપણે પ્રાર્થના કરતા રહીએ, right? We must keep doing that. Then તસ્યાહમ સુલભ પાર્થ, રાઈટ? ભગવાને કીધું છે આપણે પ્રયત્ન કરતા રહીશું તો ભગવાન એમની જાતને સુલભ રીતે અવેલેબલ કરી દેશે, વેરી ઇઝીલી, રાઈટ? હી ઇઝ થિંકિંગ ઓફ મી ના, હી ઇઝ ટ્રાઇંગ ટુ કીપ મી ઇન સેન્ટર ઇન ઓલ હિઝ એક્ટિવિટી, રાઈટ? પ્રભુપાદે લખ્યું છે અહીંયા આગળ, મરતા માણસને જે વિષય આકર્ષે છે તે પછીના બીજા જીવનની શરૂઆત બને છે. આ ની નીચે અંડરલાઈન કરીને બોલ્ડ કરીને જડી લેવું જોઈએ આપણા હૃદયમાં.
માને મરતી વખતે જે વિચાર આવશે હું ત્યાં જ જઈશ, તેમાં જ જઈશ. અને શું વિચાર આવશે? જે આખી જિંદગી કર્યું હોય એ વિચાર આવશે. એક બહુ સરસ વસ્તુ પ્રભુ કહેતા હતા એક વાત કે એકચ્યુઅલી બહુ ફાયદો છે જો ભગવાનના વિશે કાર્ય કરતા રહેવાનું. કારણ કે છેલ્લે છે ને મૃત્યુ આવે ને તો કે મૃત્યુ વખતે આખા જીવનની રીલ તમારી નજર આગળ ફરી જાય. તમે જે કોઈ પણ કાર્ય કર્યું હોય, જેમાં પણ તમે તમારી ચેતનાને ઇન્વેસ્ટ કરી હોય, વેર વી ઇન્વેસ્ટ અવર કોન્શિયસનેસ, દરેક પ્રસંગો તમારી નજર થતી ફરી જાય છે. આજુબાજુ વાળાને ખબર નથી પડતી. એમને લાગે કે લગભગ ભાનમાં નથી, અથવા તો ભાનમાં છે પણ કંઈક બીજું કંઈક લવારા કરે છે, અથવા તો ભાનમાં હોય તો પણ કે નથી એમને બીજું કંઈ યાદ, અથવા તો યાદ કરે છે તો કહેતા નથી, વોટ્સએવર. પણ એવું કહે છે કે આખા જીવનની રીલ, જેવી રીતે પેલું નહીં 3 કલાકનું પિક્ચર હોય અને તમને કોઈ ફ્રેન્ડ પૂછે કે ભાઈ શું હતી સ્ટોરી, ને તમે કહી દો ને 5 મિનિટમાં ફટાફટ આમ થયું, આમ થયું, આમ થયું. વી કમ ટુ રિયલાઇઝ ઈચ એન્ડ એવરી પોઈન્ટ વેર વી હેવ ઇન્વેસ્ટેડ અવર કોન્શિયસનેસ. અને કૃષ્ણ મર્સીફુલી ફ્રીઝીસ વન ફ્રેમ. દાખલા તરીકે પુરીમાં તમે જગન્નાથજીના દર્શન કર્યા છે. તમે જ્યારે તમારા જીવનની રીલ ફરતા ત્યાં પહોંચે ને કે મેં જગન્નાથજીના દર્શન કર્યા હતા પુરીમાં, ત્યાં જ કૃષ્ણ ફ્રીઝ કરી દે. ફ્રીઝ ખબર છે ને, પેલું તમને ટીવીમાં આવતું હોય તો કે મોબાઈલમાં તમે આમ પોઝ કરી દો અને ત્યાં જ આપણે શરીર છોડી દેવાનું. રાઈટ, ધેટ મર્સી કૃષ્ણ ડઝ. હી ફ્રીઝીસ. પછી આગળ કે પાછળનું નહીં, પણ વી હેવ ટુ ક્રિએટ સચ ઇન્સિડન્સીસ ટાઈમ એન્ડ અગેન, રાઈટ. કે આપણે જપ કરીએ છીએ, આપણે ભગવાનના ભક્તો સાથે એસોસિએટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, આપણે ભગવાનનું સરસ વિગ્રહ છે એની સામે આપણે એનિમેશન એને જોઈ રહ્યા છીએ, રાઈટ. આપણે ભાગવતમનો સ્ટડી એકદમ હૃદયપૂર્વક કરી રહ્યા છીએ, આપણે કોઈ શ્લોક સારી રીતે બોલવાનો, શુદ્ધ ઉચ્ચારથી બોલવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વી ડોન્ટ નો which frame Krishna will freeze, we do not know, but we have to increase such frames in our life, right. એ બહુ સરસ છે ને. મે બી કદાચ આપણે દર્શન કરતા હોઈએ એ જ ફ્રેમ કૃષ્ણ ફ્રીઝ કરી દેતો આપણા મૃત્યુ વખતે, કામ થઈ ગયું, જોબ ડન. સો સિમ્પલ એન્ડ તસ્યાહમ સુલભ પાર્થ, રાઈટ. સો વી મસ્ટ ઇન્ક્રીઝ સચ ફ્રેમ્સ ઇન અવર માઇન્ડ. કારણ કે રીલ તો આખી ફરવાની છે, એટલે જ્યાં આગળ મારું પતન થયું હશે એ પણ દેખાવાનું છે, જ્યાં આગળ હું હૃદયપૂર્વક પ્રાર્થના કરતો હોઈશ એ પણ દેખાવાનું છે. તો મે બી બાય ધ મર્સી ઓફ શ્રીલા પ્રભુપાદ, કૃષ્ણ મે ફ્રીઝ ધેટ પોઈન્ટ. So we should all try to increase such frames in our life. અને બાકી તો બધા શ્લોક કીધું છે. અને પ્રભુપાદ કહે છે ભીષ્મદેવને ઈચ્છા મૃત્યુનું પૂર્ણત્વ પ્રાપ્ત કર્યું હતું. કે પ્રભુપાદ પણ કહે છે બર્થ અગેન ડેથ અગેનમાં કે વી મસ્ટ નો વેર વી આર ગોઈંગ, રાઈટ. હવે ભગવાન સાક્ષાત સામે હોય તો સ્વાભાવિક છે ભીષ્મ પિતામહ તો એમના ધામમાં જ જઈ રહ્યા છે, રાઈટ. તો પોતાના ધ્યાનના વિષય રૂપ અને એમને ચતુર્ભુજ રૂપે ધ્યાન કર્યું હતું આજીવન. તો ભગવાન જે છે એમને ચતુર્ભુજ રૂપ પણ બતાવે છે. શ્રી કૃષ્ણને મૃત્યુ વખતે પોતાની સામે વ્યક્તિગત રીતે જોવા માટે તેઓ બળભાગી બન્યા હતા. કેવો શબ્દ છે, બળભાગી. બળભાગી. વી આર સો ફોર્ચ્યુનેટ કે આપણને આ શબ્દો સાંભળવા, જોવા, વાંચવા, મનન કરવા મળે છે, રાઈટ. આપણને ખબર પડે કે વોટ ઇઝ ફોર્ચ્યુન, રાઈટ. નહીં તો ફોર્ચ્યુન એટલે શું? તો કે બહુ ધન હોય એ ફોર્ચ્યુન છે, બહુ ભોગવિલાસ કરવા મળે એ ફોર્ચ્યુન છે, બહુ ફરવા મળે એ ફોર્ચ્યુન છે, બહુ ખાવા પીવા મળે એ ફોર્ચ્યુન છે. નો, વોટ ઇઝ ધ ફોર્ચ્યુન? પ્રભુપાદ સેઝ કે એટ ધ એન્ડ ઓફ લાઈફ આપણે જેને ભજતા હોઈએ આપણા નજરની સામે હોય. એટલા માટે તેમની પોતાની નજર તેમના પર સ્થિર કરી અને સહજ પ્રેમથી ભગવાનના દર્શન લાંબા કાળ સુધી કરવા ઈચ્છતા હતા. શુદ્ધ ભક્ત હતા. જુઓ, પ્રભુપાદે શુદ્ધ ભક્ત જ સ્ટેમ્પ આપી શકે, સર્ટિફિકેટ આપી શકે કે આ શુદ્ધ ભક્ત છે, રાઈટ. નહીં તો ભીષ્મ પિતામહ વિશે સામાન્ય લોકોના મનમાં એટલા બધા મિસકોન્સેપ્શન હોય છે ને, એમને તો આમ કર્યું હતું ને એમને કૌરવોનો સાથ આપ્યો ને એ કંઈ બોલ્યા નહીં ને વસ્ત્રાહરણ દ્રૌપદીજીનું થતું હતું ત્યારે ને એમને દુર્યોધનને કેમ રોક્યો નહીં ને જાત જાતનું. અહીંયા આગળ ફૂલ સર્ટિફિકેટ છે. ભીષ્મ પિતામહ શુદ્ધ ભક્ત હતા. તે કારણથી વિસ્તારપૂર્વક યોગાભ્યાસ કરવા સાથે એમને કોઈ લેવા દેવા નથી. જેવી રીતે આવે છે 8મા અધ્યાયના શ્લોકોમાં જોયું ને કે આ બે ભ્રમણની વચ્ચે પ્રાણને કેન્દ્રિત કરવાના અને ઓમિત્યકાક્ષરમ બ્રહ્મ ઓમ બોલીને. નો, હી ડઝન્ટ નીડ ઓલ ધીસ. ભક્તને આ બધામાંથી જવાની જરૂર જ નથી. એવરીથિંગ એલ્સ ઇઝ ટેકન બાય કેર બાય કૃષ્ણ, રાઈટ. વી ડોન્ટ નીડ કે આપણી ઇન્દ્રિયોમાંથી પ્રાણને ખેંચી લો અને પછી ક્રમશઃ મૂલાધાર, સ્વાધિષ્ઠાન, અનાહત ને વિશુદ્ધિ ને આજ્ઞા ને સહસ્ત્રાર ને. વી ડોન્ટ નીડ ઓલ ધીસ થિંગ્સ.
It is as simple as Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. As simple as that. પૂર્ણત્વને પામવા માટે સરળ ભક્તિ યોગ બસ છે. This is the guarantee. પ્રભુપાદ આ ગેરંટી આપવા માટે અહીંયા આવ્યા છે. સરળ ભક્તિ યોગ મોર દેન ઇનફ છે. પોતાના પરમ પ્રિય વિષય એવા દેહધારી ભગવાન કૃષ્ણના દર્શન કરવાની ભીષ્મદેવની તીવ્ર ઈચ્છાથી અને ભગવાનની કૃપાથી પોતાના અંતિમ શ્વાસની વેળાએ ભીષ્મદેવને આ તક મળી હતી. What an amazing purport. What an amazing purport. So inspiring and gives us all direction. Let us all pray that we get this kind of death. Right? Okay, chalo. Let us end it here. 19 messages છે પણ પ્રભુ I think પેલા શ્લોક માટેના જ હશે. શ્લોક માટેના જ છે પ્રભુજી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ की जय. શ્રીલા પ્રભુપાદ की जय. ગ્રંથરાજ श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे